ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ કિસાન માહિતીમાં તમારું સ્વાગત છે। આજે તારીખ 10 એપ્રિલ 2023 વાર સોમવારના રોજ ઘઉં ટુકડાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું। તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉં ટુકડાનો રેકોર્ડ બ્રેક ભાવ 806 રૂપિયા બોલાયો છે। તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉં ટુકડાના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશેષ માહિતી આ વિડીયોની અંદર મેળવીએ। પોરબંદર 450 થી 555 રૂપિયા, રાપર 400 થી 715 રૂપિયા, સાવરકુંડલા 428 થી 692 રૂપિયા, ખેડબ્રહ્મા 430 થી 570 રૂપિયા, તલોદ 399 થી 637 રૂપિયા, રાજકોટ 436 થી 600 રૂપિયા, જેતપુર 431 થી 652 રૂપિયા, બહુસરાજી 400 થી 431 રૂપિયા, દહેગામ 424 થી 524 રૂપિયા, રખિયાલ 420 થી 470 રૂપિયા, બાવળા 409 થી 455 રૂપિયા, ધ્રોલ 336 થી 566 રૂપિયા, વેરાવળ 440 થી 529 રૂપિયા, કલોલ 422 થી 440 રૂપિયા, ઈડર 395 થી 629 રૂપિયા, મોરબી 410 થી 610 રૂપિયા, જુનાગઢ 440 થી 563 રૂપિયા, સાણંદ 410 થી 670 રૂપિયા, હળવદ 400 થી 550 રૂપિયા, મહેસાણા 404 થી 625 રૂપિયા, આંબલિયાસણ 392 થી 594 રૂપિયા, કોડીનાર 432 થી 634 રૂપિયા, સિદ્ધપુર 411 થી 693 રૂપિયા, જામનગર 350 થી 571 રૂપિયા, વિરમગામ 354 થી 611 રૂપિયા, વડગામ 425 થી 493 રૂપિયા, ભાવનગર 480 થી 680 રૂપિયા, હિંમતનગર 420 થી 690 રૂપિયા, મોડાસા 380 થી 682 રૂપિયા, જામખંભાળિયા 410 થી 480 રૂપિયા, ચાદર 390 થી 535 રૂપિયા, વાંકાનેર 400 થી 653 રૂપિયા, બાબરા 455 થી 565 રૂપિયા, દિયોદર 550 થી 650 રૂપિયા, હારીજ 390 થી 610 રૂપિયા, કાલાવડ 430 થી 650 રૂપિયા, પાલનપુર 410 થી 712 રૂપિયા, ટીટોઈ 390 થી 571 રૂપિયા, ચાણસ્મા 450 થી 570 રૂપિયા, ભીલડી 430 થી 621 રૂપિયા, અમરેલી 350 થી 750 રૂપિયા, તળાજા 350 થી 711 રૂપિયા, પ્રાતિંજ 430 થી 510 રૂપિયા, સલ્લાલ 400 થી 465 રૂપિયા, વિજાપુર માર્કેટ યાર્ડની અંદર સૌથી ઊંચો ભાવ 409 થી 806 રૂપિયા, કુકરવાડા
415 થી 681 રૂપિયા, ગોજારિયા 415 થી 590 રૂપિયા, બોટાદ 380 થી 653 રૂપિયા, થરા 550 થી 715 રૂપિયા, શિહોરી 541 થી 655 રૂપિયા, જસદણ 440 થી 651 રૂપિયા, માણસા 370 થી 557 રૂપિયા, ધાનેરા 450 થી 655 રૂપિયા, ડીસા 450 થી 653 રૂપિયા, વિસનગર 390 થી 641 રૂપિયા, રાધનપુર 400 થી 670 રૂપિયા, થરાદ 400 થી 600 રૂપિયા, પાથાવાડા 454 થી 662 રૂપિયા, જોટાણા 433 થી 572 રૂપિયા, ગોંડલ 430 થી 731 રૂપિયા, પાટણ 410 થી 760 રૂપિયા, વારાહી 410 થી 700 રૂપિયા, લાખણી 535 થી 604 રૂપિયા। આ રહ્યા તા આજના ઘઉં ટુકડાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ।